अस्सलामु अलैकुम। गुड मॉर्निंग विद्यार्थी मित्रों। तारीख 8/2/21 धोरण 7 विषय गुजराती। विद्यार्थी मित्रों, अगाउना तास में आपणे पूरक वाचन 2 फाटेली नोट ए पाठनी समजूती मेळवी हती, बराबर ने? याद छे ने तमने? तो चालो हवे आजना तास में आपणे आगळ वधीए पूरक वाचन 3 एक ज लक्ष्य। साहित्य प्रकार छे दृष्टांत कथा, लेखक छे नाना भाई भट्ट। विद्यार्थी मित्रों, पाठनी शुरुआत करता पहला आपणे केटलाक मुद्दाओनो अभ्यास करिए। पूर्वभूमिका, लेखक परिचय, पाठनी समजूती, शब्दनी समजूती, आ बधा ज मुद्दाओनो अभ्यास आजना तास में आपणे करवाना छे। चालो शुरुआत करिए पूर्वभूमिका। पाठनुं नाम शुं छे? एक ज लक्ष्य। लक्ष्य एटले शुं विद्यार्थी मित्रों? लक्ष्य एटले ध्येय के निर्णय। तमारो ध्येय, तमारो निर्णय। विद्यार्थी मित्रों, आपणे एक ज ध्येय के निर्णय ऊपर काम करिए, मेहनत करिए तो आपणे सफलता मळे ज छे। आ पाठमां अर्जुननी दृष्टांत कथानी वात करी छे। अर्जुननो ध्येय, एनो लक्ष्य नक्की हतु, एटले माछलीनी आँख एनाथी विंधाई गई। आ पाठमांथी आपणे ध्येय प्राप्त थाय छे के जो आपणुं लक्ष्य नक्की होय तो आपणे सफलता प्राप्त थाय छे, सफलता मळे छे। क्यारे? ज्यारे आपणुं पण ध्येय के निर्णय नक्की होय तो। अहीं अर्जुन विद्यार्थी जीवननी अंदर ज्यारे अर्जुन भणवा माटे जाय छे त्यारे ते एक लक्ष्य नक्की करे छे। ए लक्ष्य शुं होय छे? धनुष्य बाणनी अंदर पावरदा बनवू। पावरदा एटले के होशियार बनवू। धनुष्य बाणनी अंदर होशियार बनवू छे, ए लक्ष्य हतो कोनो? अर्जुननो। ए दृष्टांत कथा आ पाठमां आपी छे। आपणे आदर्श विद्यार्थी केवो होय अने आदर्श विद्यार्थी थवा सौथी महत्वनुं अंग छे एकाग्रता अने निष्ठा। कोई पण काम प्रत्ये के कार्य प्रत्ये एकाग्रता अने निष्ठा होवी खूब ज जरूरी छे। कोई पण काम प्रत्ये आपणी कर्तव्य निष्ठा होवी जरूरी छे। उदाहरण तरीके, तमे भणवा खातर भणो ए योग्ય નથી, ભણી ગણીને પહેલો નંબર લાવવો છે એવો નિર્ણય કરીને ભણો તો વિદ્યાર્થી મિત્રો તમને ભણવાની પણ ખૂબ જ મજા આવશે અને
મહેનત કરશો તો તમને સફળતા પણ મળશે. સમજણ પડી વિદ્યાર્થી મિત્રો? હવે આપણે પાઠનું વાંચન કરી સમજૂતી મેળવીએ. સૌ પ્રથમ જોઈએ આપણે લેખક પરિચય. વિદ્યાર્થી મિત્રો, તમે અહીં ફોટામાં જોઈ શકો છો, લેખક એમનું નામ છે નાનાભાઈ ભટ્ટ. જન્મ 1882, અવસાન 1961. નાનાભાઈ ભટ્ટ ભાવનગરના વતની હતા. તેઓ દક્ષિણામૂર્તિ સંસ્થા ભાવનગરના સ્થાપક હતા. ગુજરાતના શિક્ષણ ક્ષેત્રમાં નવા નવા પ્રયોગો કરનાર આદર્શ શિક્ષક અને એક પ્રખર શિક્ષણકાર હતા. તેમના લખાણોમાં સરળ અને સચોટપણે મૂલ્યબોધ પ્રગટે છે. મહાભારતના પાત્રો તથા રામાયણના પાત્રો તેમના કિશોર ભોગ્ય ઉત્તમ ગ્રંથો છે. આ દ્રષ્ટાંત કથા દ્વારા લેખકની દ્રષ્ટિએ આદર્શ વિદ્યાર્થી કેવો હોય તે વ્યક્ત કરવામાં આવ્યું છે. એકાગ્રતા તથા નિષ્ઠા એ ધ્યેય પ્રાપ્તિ માટે પરમ આવશ્યક ગુણો છે. તેવું પણ દ્રષ્ટાંત કથામાં દર્શાવવામાં આવ્યું છે. મહાભારતમાંથી અર્જુનના વિદ્યાર્થી કાળના પ્રસંગને ગુણથી અહીં મૂલ્યબોધ સરસ રીતે પ્રકટ કર્યો છે. હવે આપણે પાઠની શરૂઆત કરીએ. દ્રુપદના દરબારમાં અપમાન પામીને દ્રોણ ફરતા ફરતા હસ્તિનાપુરમાં આવી ચડ્યા. હસ્તિનાપુરના એક કુવા પાસે રાજકુમારો રમતા હતા. દ્રોણે અસ્ત્ર વિદ્યાના પ્રભાવથી કુવામાં પડેલો ડડો બહાર કાઢી આપ્યો. કુમારે આ વાત ભીષ્મ પિતામહને તથા મહારાજ ધૃતરાષ્ટ્રને જણાવી, એટલે તે બંનેએ વિચાર કરીને દ્રોણને રાજકુમારોના ગુરુ તરીકે સ્થાપ્યા. દ્રુપદ એટલે દ્રૌપદીના પિતા. પાંચાલ દેશના રાજા છે કોણ? દ્રૌપદીના પિતા દ્રુપદ. એ દરબારમાં અપમાન પામીને ફરતા ફરતા ક્યાં આવી પહોંચ્યા? હસ્તિનાપુર. કોણ? દ્રોણ. ફરતા ફરતા હસ્તિનાપુર આવી પહોંચ્યા. દ્રોણ કોણ છે? પાંડવો અને કૌરવોના ગુરુ. અશ્વત્થામાના પિતા છે દ્રોણ. તે ફરતા ફરતા ક્યાં આવી પહોંચે છે? હસ્તિનાપુર. હસ્તિનાપુર પાસે એક કૂવો છે, ત્યાં રાજકુમારો
રમતા હતા અને રમતા રમતા એમનો દડો કૂવામાં ફસાઈ જાય છે. એમની મદદ કોણ કરે છે? દ્રોણ મદદ કરે છે. અસ્ત્ર વિદ્યાથી એ દડોને બહાર કાઢી આપે છે. અસ્ત્ર એટલે કે ફેંકવાનું હથિયાર હોય છે, એના વડે તે કૂવામાં પડેલા દડાને બહાર કાઢી આપે છે. કુમારે આ વાત ભીષ્મ પિતામહ અને મહારાજ ધૃતરાષ્ટ્રને કહે છે. ભીષ્મ પિતામહ કોણ છે? કૌરવો અને પાંડવોના દાદા. અને ધૃતરાષ્ટ્ર છે કૌરવોના અંધ પિતા. આ બંને જણા નક્કી કરે છે કે આ દ્રોણને રાજકુમારોના ગુરુ તરીકે રાજકુમારોના બનાવી દઈએ. કોણ નક્કી કરે છે? ભીષ્મ પિતામહ અને મહારાજ ધૃતરાષ્ટ્ર નક્કી કરે છે કે રાજકુમારોના ગુરુ કોણ રહેશે? દ્રોણ. આ જમાનામાં ગુરુની સેવા એ વિદ્યાર્થી જીવનનું એક આવશ્યક અંગ મનાતું. વિદ્યાર્થીઓ ગુરુકુળમાં રહે તે દરમિયાન આખાએ ગુરુકુળના નાના મોટા તમામ કામો પોતે જ ઉપાડી લેતા અને એ રીતે જીવનમાં સ્વાશ્રયની અણમૂલી તાલીમ પામતા. આશ્રમમાં નવો દાખલ થનાર વિદ્યાર્થી આશ્રમની ગાયોને ચારવા માટે જંગલમાં લઈ જતો, આશ્રમના વૃક્ષોને પાણી પાતો, ગુરુના હવિ માટે સમિધ માંગી લાવતો અને જીવનના આવા તેવા કાર્યોમાં પલોટાયા પછી જ રીતસરની વિદ્યા ભણવી શરૂ કરતો. આ જમાનામાં એટલે કયા જમાનાની વાત કરે છે? કે જ્યારે અર્જુન ભણતો હતો ત્યારની વાત કરે છે. ગુરુની સેવા એ વિદ્યાર્થી જીવનનું એક અંગ મનાતો. ગુરુકુળ. ગુરુકુળ એટલે ગુરુનું નિવાસ સ્થાન અને વિદ્યાર્થીઓનું શિક્ષા કેન્દ્ર, તેને શું કહેવાય? ગુરુકુળ. ત્યાં વિદ્યાર્થીઓ ભણતા હતા. સ્વાશ્રયની અણમૂલી તાલીમ પામતા હતા. સ્વાશ્રય એટલે કે પોતાની ઉપર આધાર રાખવો. તે આશ્રમમાં જે વિદ્યાર્થી નવો હોય, નવો દાખલ થયો હોય, એ વિદ્યાર્થીઓ શું કરતા હતા? તો આશ્રમની ગાયોને જંગલમાં લઈ ચારવા માટે જતા હતા, આશ્રમના વૃક્ષોને પાણી પાતા હતા અને ગુરુના હવિ માટે સમિધ માંગી લાવતા હતા. હવિ. હવિ એટલે કે યજ્ઞમાં હોમવાનું દ્રવ્ય અને સમિધ એટલે યજ્ઞના લાકડા. અને જીવનના કાર્ય આવા તેવા કાર્યોમાં પલોટાયા એટલે કે કામકાજમાં પાવરદા.
બધા જ કામો કરીને પછી જ વિદ્યા ભણવાનું શરૂ કરતા હતા. આમ પાંડવોને તેમજ કૌરવોને ગુરુ દ્રોણની સેવાની તાલીમ મળી. વિદ્યાર્થી મિત્રો, અહીં આ પાઠની સમજૂતી અધૂરી છે. હવે બીજા તાસમાં આપણે આ સમજૂતીને આગળ વધારીશું. થેન્ક યુ.